विद्यार्थी मित्रों, आदि मानव थी स्थायी जीवननी सफर धोरण 6 पाठ 2 અને એનો આપણે સ્વાધ્યાય જોઈશું. તો પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. તો 1, આદિ માનવનું જીવન કેવું હતું? તો ભટકતું, સ્થાયી જીવન, નગર વસાહતનું જીવન કે ગ્રામીણ વસાહતનું જીવન? તો ભટકતું જીવન. 2, આદિ માનવો શિકાર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરતા નહોતા? તો કે બંદૂકનો, પથ્થર હથિયારોનો, હાડકાનો કે લાકડાનો? તો કે બંદૂક. 3, ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશ, ગુજરાત, બિહાર કે ઉત્તરપ્રદેશ? તો મધ્યપ્રદેશ. આ તમારા વિકલ્પો થયા. હવે આપણે જોઈશું વિકલ્પો, હજી ચોથો બાકી છે. સ્થાયી જીવનથી આદિ માનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી ન હતી? તો કે કૃષિ, પશુપાલન, અનાજ સંગ્રહ કે ઉદ્યોગ? તો આવશે ઉદ્યોગ. હવે પ્રશ્ન નંબર 2, ટૂંકમાં ઉત્તર લખો. સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ? તો જવાબ છે, આદિ માનવ શરૂઆતમાં ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. લગભગ 12,000 વર્ષો પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્ર ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની પ્રવૃત્તિઓની શરૂઆત થઈ. કૃષિ માટે સ્થળોને છોડીને જઈ શકાતું નહોતું, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે, તેને પાણીની જરૂર પડે છે. પાક તૈયાર થયા બાદ અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવવું પડે. ઘઉં, જવ અને બાજરી જેવા ધાન્યો આદિ માનવના ખોરાક માટે ઉપયોગી બન્યા હતા. પશુપાલન માટે તેણે આયોજન શરૂ કર્યું હતું. આમ ખેતી અને પશુપાલનની જરૂરિયાત ઊભી થતાં આદિ માનવના સ્થાયી જીવનની શરૂઆત થઈ હતી. હવે 2, અગ્નિના ઉપયોગથી આદિ માનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? તો જવાબ, અગ્નિના ઉપયોગથી આદિ માનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. અગ્નિની શોધ પછી આદિ માનવ નીચે દર્શાવેલી પ્રવૃત્તિઓમાં અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો. શિકાર કરીને લાવેલા પ્રાણીઓ માંસ પકવવા માટે, પોતાની ગુફામાં અજવાળું કરવા માટે, ગુફા આગળ અગ્નિનું તાપણું કરીને જંગલી પ્રાણીઓને પકડવા માટે, ઠંડી સામે રક્ષણ મેળવવા માટે. 3, આદિ માનવો કેવા પાક ઉગાડતા હતા? તો જવાબ, આદિ માનવો ઘઉં, જવ, બાજરી, ચોખા, મસૂર વગેરે પાક ઉગાડતા હતા. 4, આદિ માનવો કેવા પશુઓ પાળતા હતા? તો જવાબ, આદિ માનવો કૂતરા, ઘેટા, બકરા, ગાય, ભેંસ, બળદ વગેરે પશુઓ પાળતા હતા. હવે પ્રશ્ન નંબર 3 છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો સ્થાયી જીવન શરૂ થતાં આદિ માનવે હિંસક પ્રાણીઓ પાળવાનું શરૂ કર્યું. તો શું આવશે? ખોટું. 2, પાષાણ યુગમાં પથ્થરના હથિયારોનો ઉપયોગ થતો હતો. તો ખરું. 3, ભીમબેટકામાં આદિ માનવે સિંહ અને વાઘના ચિત્રો દોરેલા છે. તો ખોટું. 4, ભીમબેટકાની ગુફાઓમાં પ્રાકૃતિક રંગથી ચિત્રો દોરેલા છે. તો સાચું. આ વિકલ્પો, પ્રશ્નો અને ખોરાકોટા. હવે અહીં આપણો સ્વાધ્યાય પૂરો થાય છે. આ વિડીયો જોવાનો અને સ્વાધ્યાયને પાક્કો કરવાનો પ્રયત્ન કરવાનો. જો તમે વારંવાર સાંભળશો તો પાક્કું થઈ જશે. અને વારંવાર સાંભળવા માટે પહેલાં આપણે આને ડાઉનલોડ કરી દેવાનો, એટલે વધારે MB પણ વપરાય નહીં.